नेपाळ खाते योजायेल साउथ एशियन योगासन चेम्पियनशीप 2023 માં નરથાન ખાતે આવેલ સંસ્કાર કુંજ જ્ઞાનપીઠ વિદ્યા શાળાના વિદ્યાર્થી જોશીકરણ આશીષભાઈએ ગોલ્ડ મેડલ સાથે પહેલો અને જોશી સાર્થકભાઈ આશીષભાઈ સિલ્વર મેડલ સાથે બીજો ક્રમ મેળવી શાળા તેમજ પરિવારનું તેમજ સુરતનું નામ રોશન કર્યું છે। આ સ્પર્ધા કાઠમંડુ નેપાળ ખાતે તારીખ 8 જૂન થી 10 જૂન દરમિયાન યોજાઈ હતી, જેમાં ઈરાન, નેપાળ, ભૂતાન, બાંગ્લાદેશ, માલદીવ, પાકિસ્તાન, શ્રીલંકા, સાઉદી અરેબિયા અને ભારત સહિત 15 દેશોના અંદાજે 200 જેટલા ટોપ યોગવીરોએ ભાગ લીધો હતો અને આ માટે બંને ભાઈઓ જોશી કરણ અને જોશી સાર્થકે ઇન્ટરનેશનલ કક્ષાએ વિજેતા બની સમગ્ર વિશ્વમાં ભારત દેશનું, ગુજરાત રાજ્યનું અને સુરત શહેરનું તેમજ સંસ્કાર કુંજ શાળાનું નામ રોશન કર્યું છે। ત્યારે તેમની આ સિદ્ધિને ગત રોજ જોશી કરણ અને જોશી સાર્થકને શાળા પરિવાર દ્વારા તેમજ તેમના પરિવાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા। આ અંગે જોશી કરણે જણાવ્યું હતું કે તે દિવસમાં 6 કલાકની પ્રેક્ટિસ કરતો હતો, જેને લઈને આ સિદ્ધિ હાંસલ કરી શક્યો છે અને આ સિદ્ધિનો શ્રેય કરણ અને સાર્થકે તેમના યોગ ગુરુ નમ્રતા વર્માને આપ્યો હતો। તેમની સતત પ્રેક્ટિસ અને મહેનતને લઈને તેઓ આ સિદ્ધિ હાંસલ કરી શક્યા હોવાનું જણાવ્યું હતું। ત્યારે આ પ્રસંગે જોશી કરણે યોગના સ્ટેપ કરીને બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને તેમની આ સિદ્ધિને લઈને શાળાના ટ્રસ્ટી તેમજ પ્રિન્સિપાલ પરેશભાઈ પટેલ તેમજ શાળાના ટ્રસ્ટી પિયુષભાઈએ પણ તેમની ખુશી વ્યક્ત કરી હતી અને તેઓ જીવનમાં આવી જ રીતે આગળ વધતા રહે તેવી શુભ આશીષ આપ્યા હતા। નામ કરણ આશીષ જોશી છે, હું 10મા ધોરણમાં સંસ્કાર કુંજ જ્ઞાનપીઠમાં ભણું છું। હમણાં હાલમાં યોજાયેલી નેપાળમાં સાઉથ એશિયન ઓલિમ્પિકમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે, જેમાં 15 કન્ટ્રી હતા અને 200 જેટલા પાર્ટિસિપેટ હતા અને આમાં ગોલ્ડ મેડલ લાવવા માટે મેં 6 કલાક દિવસની પ્રેક્ટિસ કરી છે, તે માટે હું મારા મેમને ખૂબ ખૂબ આભાર માનું છું। હું નાનો હતો ત્યારથી જ મેમે મને ખૂબ સપોર્ટ કર્યો છે અને પ્રેક્ટિસ કરાવેલી છે। આની માટે મેં દિવસની 6 કલાક પ્રેક્ટિસ કરી છે, કેમ કે અહીંયા 15 જેટલા કન્ટ્રી હતા અને 201 પાર્ટિસિપેટ હતા અને બધા પોતાની કન્ટ્રીમાંથી ટોપ થ્રી સિલેક્ટેડ હતા અને બધા જ બહુ સારું કરતો હતા, તો તેની વચ્ચે મારો ગોલ્ડ આવ્યો છે એની માટે મને ખૂબ સારું લાગે છે। મારા